नड़ियाद कला मंदिर की स्थापना 1939 थी थई। त्यारथी घणा कलाकारोए कला मंदिर पटांगण में कला मंदिर कलाकारों बनीने खूब काम कर्युं। संस्था की स्थापना करनार श्री गोविंदराम व्यास जी अने त्यार बाद गुजरात गौरव पुरस्कार थी पुरस्कृत होय तो ये चारू मां छे। सराहनीय यादगार अभिनय करेलो उपरांत 1975-84 सुधी इसरो शैक्षणिक सीरियलो करेली छे, हिंदी सीरियलो करेली छे, कॉमर्शियल सीरियलो ઘણી બધી એમણે અભિનયનો ઉદ્દેશ પાછળેલા છે। ઉપરાંત દૂરદર્શનની ડેલી સિરિયલ એક ડાળના પંખી કે જે 2001-2008 સુધીનું 1580 એપિસોડો પણ એમણે કરેલા છે। 1998 ગુજરાતી ફિલ્મોમાં કામ કરવાનું શરૂ કર્યું। 70 જેટલી ગુજરાતી ફિલ્મોમાં પણ એમણે અભિનયનો ઉદ્દેશ પાછળેલા છે। એવા મહાન કલાકાર આજે આપણે કલા મંદિરમાં ઉપસ્થિત થયા છે આ પ્રસંગે, તો આપણે એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ। सुजलां सुफलां मालया च सीतलां सस्य श्यामलां मातरं वन्दे मातरं शुभ्रज्योत्स्ना पुलकितयामिनी
विजय विजय करके दिखलाए। तब होए परपूर हमारा जलंदा ऊंचा रहे हमारा। राष्ट्रगीत करें। अधिनायक जय है भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड़ चल गंगा। विंध्य हिमाचल यमुना गंगा उछल जलधि शरंगा। तव शुभ नामे जागे तव शुभ आशीष मागे। गाए तव जय गाथा जनगण मंगल दायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे। આજે ફરક એટલો પડ્યો હોય બે દસ કામાં ઉંમર ઉંમર નું કામ કરે આ ફરક પડે એ જ કહું છું કે આ ફોટા સુભાષ સાગર કે રામાયણ સિરિયલ ના જોઈન્ટ ડાયરેક્ટર એ જમાનામાં રામાયણ બધા જાણીએ છીએ કે સવારે 9 વાગે 9:30 શરૂ થાય એટલે આખા દેશમાં શોકો પડી જાય અને કરફ્યુ થઈ જાય કાર્યક્રમ કરવો હોય તો કોઈ પણ મોટા મિનિસ્ટર આવ્યા હોય તો ત્યાં 9 થી 10 જગ્યાએ રામાયણ ચાલતો ત્યાં બતાવવું પડે તો લોકો આવે તો એ વખત તો આ દારૂબેનના ફોટા મને ખબર પડી કે દારૂબેન અહીં પધારવાના છે એટલે મેં મહેનત કરી શોધી કાઢ્યા એમને એ ફોટા 2 દશકા પહેલાના બતાવ્યા તો હું એમની સાથે મારો એક ફોટો લેવાની ઈચ્છા છે ખૂબ પ્રસિદ્ધ થઈ રહી છે એમાં આપણું નામ.
કેટલા બધા 35-40 વર્ષ પછી હું અહીંયા સંસ્થામાં આવ્યો છું. ગોવિંદરામની સાથે મેં કામ કરેલું અને એમાંનો એક રમૂજી પ્રસંગ મારે તમને સંભળાવવો છે. મને લાગે છે કે ડાકોરમાં મારો શું હતું અને કોઈ નવા પૈસા લીધેલા, હવે એમને ખબર પડી કે ચારુબેન પટેલ છે કે એટલા મોઢાયા છે મને ખબર નહીં. એટલે પહેલે હું શોભાનો ઉપયોગ કરતી હતી, પહેલે એન્થીમાં આવ્યા મોંમાં બૂમ કરવા માંડ્યા. એમાં એક વાક્ય છે કે શોભા શોભા તો ક્યાં છે, મથુરાના મંદિરમાં મારું ખીચું કપાયું. બરાબર દોડતા દોડતા આવ્યા કે શોભા શોભા તો ક્યાં છે, મથુરાના ગજવામાં મારું મંદિર કપાયું. દર્શન કરવા ગયા ત્યાં ગજું કપાયું, કઈ વાંધો નહીં, પૈસા કયા ના કે પચું રહે છે, આવું છે. પેલા વિલનના રોલ કરેલા ને અને ત્યારે ધાક વાગે મારી સ્ટેજ ઉપર. એટલે પેલા બિચારા નવા હતા, પણ મને કેવું તો જોઈએ, કારણ કે હું તો ઓલવેઝ રિહર્સલ માટે રેડી એટલે રેડી. કારણ કે નાટક કરવું હોય ને રિહર્સલ ના કરવું એ ચાલે જ નહીં. તમે લોકો મને આટલા વર્ષે આટલું બધું માન આપ્યું બદલ એક તો પ્રણવ ને પ્રણવે ખાસ યાદ કરીને, પ્રણવ આઈ એમ થેન્કફુલ ટુ યુ કે તું લઈ આવ્યો. મને એ ખબર નહોતી કે કલા મંદિર સાથે ના, એટલે મારે બેન જોડે ફિલ્મમાં મને પત્રકાર મહિને બહુ સારી રીતે ઉઠવું, એટલે મારે પ્રણવનો પછી કોન્ટેક્ટ જ છૂટી ગયેલો. પણ હાથોને એના પાલન જ્યાં આનંદ આવ્યો ને એમાં વાત થઈ કે ચારુબેન તો અહીંયા જ છે 2 વર્ષથી. એમ કહે છે કે એક તો આ સંસ્થાના એક દીપક ભાઈ બધા બધાનું ઓળખતી નથી, પણ અહીંયા ડાયસ ઉપર હાજર તમામ કલાકાર બહેનોએ કલા મંદિરની જોર જલ્દી રાખી છે. કારણ કે ગોવિંદભાઈનું આ સપનું હતું, એકદમ ફેક લીધેલો માણસ હતો. બીજા ઘણા પ્રોડ્યુસર જોડે મેં કામ કર્યું છે, પણ ગોવિંદભાઈને તો કહેવું પડે. આજે મને આનંદ આવે છે હું મારી માતૃ સંસ્થામાં આવી છું. અત્યારે હું ₹25,000 કલા મંદિરને દાન આપવા માંગુ છું. આપણી વચ્ચે ઉપસ્થિત મયુરીબેનને વિનંતી કરું કે પ્રાસંગિક આપણને ઉદ્બોધન કરો. આપણા ભારત દેશની આઝાદીના 75મા વર્ષની ઉજવણી નિમિત્તે આપ સૌને અભિનંદન. આજના આ સ્વાતંત્ર્ય દિવસે ધ્વજવંદન માટે મને કલા મંદિરમાં હાજર આપવાની તક મળી છે, એ માટે તમારા સૌનો, કલા મંદિર કમિટીનો આભાર માનું છું. સ્પેશિયલ